હરિઓમ. આજે ફરી એક નવી કવિતા સાથે. કવિતાનું શીર્ષક છે બાળપણ. આજથી થોડા વર્ષ પહેલાં ઉનાળાની રજાઓમાં ઘર, ગલી, મેદાન, બાગ બગીચાઓમાં બાળકોનો ગુલશોર સંભળાતો હતો. આજના આધુનિક જમાનામાં મોબાઈલ અને ટીવીએ બાળકોને ઘરમાં જકડી રાખ્યા છે. નાનપણમાં આપણે ભેગા મળીને જે રમતો રમતા હતા એની યાદે મને આજે એક કવિતા લખવા પ્રેરિત કરી છે, જે રજૂ કરું છું. કવિતા બાળપણ. નાના આ બાળકોની રમતું જીવનનો સાર સમજાવે. કોડિયુંના ક્યાં કંઈ મોલ હોય, છતાં કોડિયુંથી આનંદ લઈ આવે. પથ્થરના પાચિકા ઉપર ઉછાળી સપના ખોબામાં એ ઝીલી બતાવે. નાની સી કાગળની હોળી બનાવી એ પાણીમાં તરતી મૂકી બતાવે. કાંકરી નાની સી હથેળીમાં દબાવી કાગડાને કઢી પીવડાવે. આંધળા પાટાની રમતું રમતા સુખને હાથેથી શોધતા શીખડાવે. નાની સી પગલીની થપાક દઈને આનંદની છોડો ઉડાડે. તન અને મનને ભીંજવીને હાસ્ય કિલકાટથી મોટો ગુલશોર એ મચાવે. નાની નાની આંગળીઓ રેતીમાં ખોસી નિતનવી ભાતો એ ચિતરે. ખોબો ભરી વેરુડીનો જાણે ગુલાલની છોડો ઉડાવે. ઊંચે આકાશે કનકો ચગાવે, પૂંછ એની લાંબી ઝુલાવે. કેસરિયા આ ભાળાને કનકવાની દોરીથી આંબીએ બતાવે. ઢોલીએ પોઢતા દાદીની વાર્તા સંગે તારલા ઝબૂકતા નિહાળે. આંખોમાં સપનાની ચાદર ઓઢી મીઠી સી નીંદરુએ માણે. નાના આ બાળકોની રમતું આમ જીવનનો સાર સમજાવે. કોડિયુંના ક્યાં કાંઈ મોલ હોય, છતાં કોડિયુંથી આનંદ લઈ આવે. મારી કવિતા તમને ગમતી હોય તો જરૂરથી બીજાને ફોરવર્ડ કરજો. અને હા, નાનપણની યાદ આવી ગઈ હોય આ કવિતા જોઈને તો જરૂરથી કોમેન્ટમાં તમને ગમતી રમતનું નામ લખજો. હરિઓમ.